तो हाल महत्वना समाचार अमदावाद में कांग्रेस की जनचेतना रेली योजवामां आवी रही छे। त्यारे पेट्रोल डीजल सहित की मोंघवारी विरोध में कांग्रेस द्वारा रेली योजवामां आवी छे। प्रदेश पेट्रोल डीजल सहित मोंघवारी विरोध में कांग्रेस द्वारा रेली योजवामां आवी रही छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी विरोध माटे रेली योजवामां आवी छे। पेट्रोल डीजल सहित मोंघवारी विरोध में कांग्रेस द्वारा रेली योजवामां आवी रही छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी विरोध करवामां आवी रह्यो छे। पेट्रोल डीजल सहित मोंघवारी मुद्दाओं ने लईने कांग्रेस द्वारा जनचेतना रेली योजवामां आवी छे। पेट्रोल डीजल सहित अनेक मोंघवारी मुद्दाओं ने लईने कांग्रेस द्वारा विरोध नोंधावामां आवी रह्यो छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी आ रेली योजवामां आवी छे। कांग्रेस द्वारा विरोध करवामां आवी रह्यो छे। पेट्रोल डीजल सहित अनेक मोंघवारी मुद्दाओं पर विरोध नोंधावामां आवी रह्यो छे। आ साथ ज कांग्रेस कार्यकर्ताओं द्वारा जनचेतना रेली योजवामां आवी। मोंघवारी अनेक मुद्दाओं ने लईने कांग्रेस द्वारा रेली योजवामां आवी रही छे। पेट्रोल डीजल सहित मोंघवारी मुद्दाओं ने लईने कांग्रेस द्वारा विरोध करवामां आवी रह्यो छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी विरोध माटे रेली योजवामां आवी छे। अनेक मोंघवारी मुद्दाओं ने लईने कांग्रेस द्वारा विरोध नोंधावामां आवी रह्यो छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी आ विरोध नोंधावा माटे रेली योजवामां आवी छे। वधता जता पेट्रोल डीजल ना भाव ने लईने मोंघवारी नो विरोध माटे आ रेली योजवामां आवी छे। आ साथे ज मोंघवारी ना अनेक मुद्दाओं ने लईने विरोध नोंधावामां आवी रह्यो छे। पेट्रोल डीजल सहित ना अनेक मोंघवारी ना मुद्दाओं ने लईने जनचेतना रेली कांग्रेस द्वारा योजवामां आवी छे। प्रदेश कांग्रेस कार्यालय थी रूपाली सुधी आ विरोध नोंधावामां आवी रह्यो छे। पेट्रोल डीजल सहित मोंघवारी अनेक मुद्दाओं ने लईने कांग्रेस द्वारा विरोध नोंधावामां आवी रह्यो छे। जनचेतना रेली कांग्रेस द्वारा योजवामां आवी छे। पेट्रोल डीजल सहित अनेक मोंघवारी मुद्दाओं ने लईने कांग्रेस द्वारा विरोध करवामां आवी रह्यो छे। त्यारे विरोध साथे तेमना द्वारा रेली योजवामां आवी छे। कांग्रेस रीमा दोशी अपनी साथे संवाददाता जोड़ाई चुक्या छे। जी रीमा, जणावशो के जे कांग्रेस ना द्वारा जनचेतना रेली योजवामां आवी रही छे, शुं कहेशो? खास तो बात करवामां आवे गुजरात प्रदेश कांग्रेस द्वारा आजे मोंघवारी ने लईने जे रेली छे ते योजवामां आवी रही छे। खास अत्यारनी वात करीए तो हाल पण आ रेली छे ते प्रदेश कांग्रेस समिति थी शुरू थई चूकी छे अने जे स्टेच्यू आवेलुं छे नेहरू ब्रिज પાસે ત્યાં જશે। ખાસ તો આ રેલીની વાત કરીએ તો તમામ ધારાસભ્યો સહિતના આગેવાનો છે તે જોડાયેલા છે। ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ છે તેમની સાથે વાત કરું। ગ્યાસુદ્દીનભાઈ, આજે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે શું માંગ છે? જનચેતના રેલી દ્વારા જે સમગ્ર દેશની અંદર અને સાથે સાથે ગુજરાતમાં મોંઘવારીએ જે માજા મૂકી છે, પેટ્રોલ ડીઝલના ભાવ 100 રૂપિયા આંબી ગયા છે, ગેસનો બાટલો 850 કરતું વધુ છે, એટલે લોકોની ગ્રહણીય જે છે એમનો બજેટ આખો ખોરવાનો છે। એટલે છેલ્લા એક મહિનાથી સતત કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે અને હવે તો જન સમર્થન પણ મળતું જાય છે। લોકો આજે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળતાની સામે રોડ પર ઉતર્યા છે। ખાસ તો જો વાત કરવામાં આવે આજે કોંગ્રેસ દ્વારા જે રેલી છે સાયકલ રેલી તે યોજવામાં આવી રહી છે, દ્રશ્યો અમે આપણે સીધા જ દર્શાવીશું। ખાસ તો તમામ નેતાઓ છે તેઓ હાલ આ રેલીમાં જોડાયેલા છે। ખાસ તો અત્યારની પરિસ્થિતિની પણ જો વાત કરવામાં આવે તો તમામ કોંગ્રેસના નેતાઓ છે તેઓ હાલ આ રેલીમાં જોડાયેલા છે। સાથે સૌથી મહત્ત્વની વાત કરીએ તો વિધાનસભા, ખાસ તો જે રીતે વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે તમામ નેતાઓ હાલ અહીંયા ઉપસ્થિત છે। ખાસ તો જે રીતની વાત કરવામાં આવે તો મોંઘવારીને લઈને પ્રદેશ કોંગ્રેસથી આ રેલી છે તે શરૂ થઈ ચૂકી છે। આ રેલી રૂપાલી ખાતે પહોંચશે। ખાસ તો હાલની પણ જો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના સતત જે ભાવ વધારો થઈ રહ્યો છે તેને જ લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા આ રેલી છે તે યોજવામાં આવી રહી છે। સાથે સૌથી મહત્ત્વની જો વાત કરવામાં આવે હાલની તો હાલ આ રેલીમાં ગુજરાત કોંગ્રેસના તમામ મોટી સંખ્યામાં જે નેતાઓ ઉપસ્થિત છે સાથે સાથે ધારાસભ્યો પણ આ રેલીમાં જોડાયા છે। સભા બાદ આ રેલી છે
તેનું આયોજન ખાસ કરવામાં આવી રહ્યું છે. ખાસ તો જો વાત કરીએ વિધાનસભા વિપક્ષ નેતા પરેશભાઈ છે, તેમની સાથે આપણે વાત કરીશું. ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળ નીતિઓના કારણે આજ સમગ્ર દેશમાં હાહાકાર છે. એક તરફ મંદી, મોંઘવારી અને બેરોજગારી એ માજા મૂકી છે. નાનો માણસ ગેસનો બાટલો 850 ખરીદવા મજબૂર થવું પડે છે. પેટ્રોલ ડીઝલના ભાવ સદી વટાવવા તરફ આગળ વધી રહ્યા છે. મગ હોય, ચણા હોય, અડદ હોય, તુવેર હોય, તમામ પ્રકારની દાળ એ પણ મોંઘી થતી જાય છે. શાકભાજીના ભાવ પણ મોંઘા થતા જાય છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાનું છે. બાળકોની શિક્ષણ ફી મોંઘી થઈ રહી છે. ઘરનું વીજળી બિલ મોંઘું થઈ રહ્યું છે. સરકારી બસનું ભાડું મોંઘું થઈ રહ્યું છે. ટ્રેનની ટિકિટ મોંઘી થઈ ગઈ છે. અને આવક ઘટવા છતાં મોંઘવારીના કારણે વધેલા ખર્ચથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. ત્યારે ગુજરાતની ગૃહિણીઓ મોંઘવારીથી ત્રસ્ત છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જાસૂસીમાં મસ્ત છે. એને જગાડવા માટે કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા આ આંદોલનને ગુજરાતની ગલીઓમાં આગળ ધપાવી રહ્યો છે. હવે આ મંદી, મોંઘવારી અને બેરોજગારી વિરુદ્ધનું આંદોલન એ કોંગ્રેસનું આંદોલન નહીં, જનતાના આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. આજે નાનો માણસ એને પેટ્રોલ પુરાવવાનો વેત નથી, નોકરીઓ છીનવાઈ રહી છે. અને બીજી તરફ આઝાદીના ઇતિહાસમાં સૌથી મોંઘા પેટ્રોલ અને ડીઝલના ભાવથી સામાન્ય માણસના ખિસ્સા ખંખેરવામાં આવી રહ્યા છે. વિતેલા 7 વર્ષમાં 25 લાખ કરોડ રૂપિયા પેટ્રોલિયમ કરથી ઉગાડીને જાણે કર આતંકવાદથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની કમર તોડવાનું કામ કમળની સરકારે કર્યું છે, ભાજપની સરકારે કર્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે હાલ પણ તો કોંગ્રેસ દ્વારા આ રેલી છે તે રેલી યોજવામાં આવી રહી છે. ખાસ તો મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ છે તે હાલ આ રેલીમાં જોડાયા છે. સીધા દ્રશ્યો અમે આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું. ખાસ તો જે રીતે હાલ આ રેલી યોજાઈ રહી છે, કોંગ્રેસના તમામે તમામ આગેવાનો કાર્યકર્તાઓ હાલ આ રેલીમાં છે. ખાસ તો જો વાત કરવામાં આવે જે રીતે ગુજરાત કોંગ્રેસ દ્વારા આ રેલી છે તે યોજવામાં આવી રહી છે, ખાસ તો ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા છે, આપણે તેમની સાથે વાત કરીશું. ઇમરાનભાઈ, આજે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે શું કહેવાય? અમદાવાદ શહેરની અંદર આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યાના અંદર કોંગ્રેસના કાર્યકરો અને અમદાવાદ શહેરના નગરજનો જોડાઈ રહ્યા છે. ખાસ કરીને આજે આ મોંઘવારીના અંદર આજે ગૃહિણીને પોતાનું રસોડું, પોતાનું ઘરબાર ચલાવવું મુશ્કેલ થયું છે. આજે યુવાનો બેકાર છે. આજે દિવસે દિવસે ધંધા રોજગાર બંધ થઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કુંભકર્ણની નીંદમાં સૂઈ રહી છે. તેને જગાડવા માટે કોંગ્રેસનો એક એક કાર્યકર અને અમદાવાદ અને સમગ્ર ગુજરાતમાંથી આજે લોકો જોડાયા છે અને આજે આ આંદોલનનો શ્રીગ્રહણ છે. અને આવનારા દિવસોના અંદર ઉગ્ર આંદોલન બનશે અને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર 25 વર્ષથી ગુજરાતના અંદર છે તેને દૂર કરવાનું આજથી શરૂઆત થઈ ગઈ છે. 2022ના અંદર આવનારા દિવસોના અંદર જ્યારે ઇલેક્શન થશે ત્યારે કોંગ્રેસની સરકાર ગુજરાતના અંદર 2022ના અંદર બનશે અને લોકોની જે તકલીફ છે, મુશ્કેલીઓ છે એ દૂર કરીશું. 12 દિવસ બાદ આજે જે આંદોલન છે તે અમદાવાદમાં યોજાઈ રહ્યું છે. તમામ લોકો, નેતાઓ હાલ આ આંદોલનમાં જોડાયા છે. જી, માહિતી બદલ આભાર આપનો. તો જે પ્રમાણે કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ સહિત નેતાઓ પણ આ રેલીમાં જોડાયા છે. પેટ્રોલ ડીઝલ મોંઘા થઈ રહ્યા છે, ગેસના ભાવ મોંઘા થઈ રહ્યા છે, ગેસના સિલિન્ડરના ભાવ મોંઘા થયા છે. અનેક મુદ્દાઓને લઈને કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી.